शुक्रवार राजकोट लाइट हाउस प्रोजेक्ट नु ड्रोन कैमरा थी निरीक्षण करशे वडाप्रधान, वीडियो कॉन्फरेंस थी करशे संबोधन। आती काले सीएम करी शके छे ऊर्जा विभाग नी योजना अंगे मोटी जाहरात, कृषि विभाग नी योजना अंगे पण घोषणा नी संभावना। महेसाणाना दूधसागर डेरीना पूर्व चेरमेन आशा ठाकोर नी अटकायत, नकली घी कौभांड में नाम खुलता थी कार्यवाही। आवतीकालथी मोंघवारी मुद्दे महिला कांग्रेस ना राज्यव्यापी कार्यक्रम, काले तापी साबरकांठा में प्रदर्शन। गंगा दशहरा पर चाणूद में भाजपा धारासभ्य मधु श्रीवास्तव मास्क विना पूजा करता दिखाया, मोटा भागना लोको पण मास्क विहोणा। अने पाटणना सिद्धपुर पंथक में भारे वरसाद थी अनेक कोजवे पानी में, मार्ग पर फरी वड्या पानी। नमस्कार, आप जो रहा मंतव्य न्यूज, हूँ जागृति लईने हाजर छू आपनी समक्ष सीधो संवाद। एक समय एवो हतो के जारे आपणे बाळकना हाथ में फोन नहोता आपता, कारण के न्यूज पेपर में पण अने अहेवाल में पण आवतुं हतुं के बाळकोनी आँखों क्रॉस थई जाय छे वधारे पड़तो जो फोन नो उपयोग करे छे तो। परंतु आजनो समयगाळो बदलायो छे, कारण के बाळकोने कम्पलसरी आपणे फोन आपवो पड़े छे ऑनलाइन शिक्षण माटे, एटले के स्कूल नहीं हवे ई स्कूल बनी रही छे। अने आ ई स्कूल ऑनलाइन एज्युकेशन ना चक्कर में हवे बाळको वधु ने वधु फोन वापरता थई गया छे अने रील लाइफ ने छोड़ीने ए रील लाइफ में घुसी गया छे। अवारनवार वीडियो बनावा, चिटचैट करवा, अलग अलग प्रकारना फोटोज क्लिक करवा, ऑनलाइन गेमिंग अने आ बधी आदतो एवी छे के ज्यारे एक क्षणनी मजा ते लोको माटे मौतनी सजा बनी जती होय छे अने परिवारने पण तेनुं दुःख वेठवानो वारो आवतो होय छे। त्यारे आ समग्र विषय वस्तु उपर आजे आपणे करीशुं संवाद वीडियोनुं वडगड़। એ સમયગાળો પણ આપણને યાદ છે કે જ્યારે એવા કોઈ રિયાલિટી શો કાં તો સિરિયલ આવતી હોય ત્યારે એ સિરિયલના સ્ટારકાસ્ટ દ્વારા પણ જાહેર જનતાને અપીલ કરવામાં આવતી હોય છે કે વિઝ્યુલાઇઝેશનનો અને ઇફેક્ટનો ગ્રાફિક્સનો યુઝ કરવામાં આવતો હોય છે। તો સો એન્ડ સો ટ્રીક તમારે ઘરે અપનાવી ન જોઈએ, નહીં તો તમે તેનાથી અહિત થઈ શકે છે। તો આ પ્રકારની જે વાતો હતી એ પહેલાં પણ થતી હતી અને અત્યારે પણ થઈ રહી છે। ફરક એટલો છે કે આજે કોરોનાની મહામારી દરમિયાન બાળકોમાં જે ફોનનું ચલણ વધ્યું છે તે હવે ચિંતાજનક સ્તર પર પહોંચ્યું છે। તો કયા પ્રકારની આડ અસર થતી હોય છે અને કઈ પ્રકારે માતા પિતાની ભૂલ પણ સામે આવતી હોય છે, આ સમગ્ર વિષયવસ્તુને સમજીશું આપણે। અને ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાત યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર ભવનના પ્રોફેસર જેસી પટેલ। પટેલજી, સ્વાગત આપનું મંતવ્ય ન્યૂઝમાં। થેન્ક યુ પટેલજી, આપણે વાત કરી રહ્યા છીએ એવા કિસ્સા અંગે કે બાળકોને પહેલા આપણે મોબાઈલ નહોતા આપતા, પરંતુ હવે ભણવાની વાત હોય, બાળકોને જીતમાંથી બહાર કાઢવા હોય, ચૂપ કરાવવું હોય, માતા પિતા પોતાના કામના ખૂબ જ કહેવાય ને કે ગળા ડૂબ હોય એવા સંજોગોમાં આપણે બાળકોને ફોન આપી દેતા હોય છે કે જેથી કરીને બાળક ફોનની મસ્તીમાં મસ્ત રહે ને આપણે આપણું કામ કરે। તો સમયગાળો કેટલો હોવો જોઈએ બાળકો માટે ફોન રમવાનો અને ફોન હાથમાં લેવાનો? સૌ પ્રથમ તો મંતવ્ય ચેનલનો હું આભાર માનું છું કે અત્રે અહીંયા આગળ મને આ સંવાદમાં બોલાયો એ બદલ સૌ પ્રથમ આભાર માનું છું। અને આપે જે પ્રશ્ન કર્યો કે બાળકને જે મોબાઈલ આપવામાં આવે છે તો એનો સમયગાળો કેટલો હોવો જોઈએ, કેટલો સમય એને રમવા આપવો જોઈએ, કે વર્તમાન સમય એવો છે કે જેમાં જે શિક્ષણ આપણે ઓનલાઈન કરી શકીએ અને એના માટે જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને પણ આપણે જે સ્માર્ટફોન આપીએ છીએ અને એના પરિણામે એનું જે ચલણ છે એ વધ્યું છે। પણ મીનવાઇલ આપણે કોઈ પણ ટેકનોલોજી આવે એ પહેલાં એને જે થોડી તાલીમ આપવી જોઈએ, એના વિશેની જાણકારી આપવી જોઈએ એ આપણે આપી શકતા નથી। ટેકનોલોજી આવે છે પરંતુ એની સાથે એનો યુઝ કઈ રીતે કરવો એની જાણકારી જો આપવામાં આવે તો કદાચ આ જે પ્રશ્નો છે એ આટલા પ્રશ્નો ના બની શકે। એટલે મારું એવું માનવું છે કે જે બી ટેકનોલોજી બદલાય છે એ ટેકનોલોજીના જે એના હકારાત્મક પરિણામો હોય કે નકારાત્મક પરિણામો જે છે એની વિશે પૂરતા પ્રમાણમાં તંદુરસ્ત ચર્ચાઓ થવી જોઈએ।
એટલે એવું કહી શકે કે સૌથી પહેલા તો માતા પિતાએ પોતે પણ કેપેબલ થવાની જરૂર છે અને પોતે પણ સમજવાની જરૂર છે કે અત્યારે કોરોનાની મહામારી દરમિયાન આપણે બાળકોને ફક્ત શિક્ષણનું જે કાર્ય હોય છે, લેક્ચર હોય છે, ઓનલાઈન શિક્ષણ હોય છે, હોમવર્ક હોય છે, ત્યાં સુધી સીમિત લિમિટેડ માટે ટાઈમ માટે આપણે એ લોકોને ફોન આપવો જોઈએ. અને જ્યારે પોતાની વાત હોય છે, પોતાને ક્યારેક કામ કરવું હોય છે, પોતે કોઈક બીજા કામમાં બિઝી હોય છે, શોપિંગ માટે જવું છે કે પછી પોતાના ફ્રેન્ડ્સ ઘરે આવતા હોય છે, પોતે ક્યાંક બહાર જતા હોય છે, તેવા સંજોગોમાં બાળકને ફોન આપવાનું ટાળવું જોઈએ. કારણ કે આ હરતું ફરતું મનોરંજનનું એક એવું સાધન છે કે જેના કારણે ઘણી અઘટિત ઘટનાઓ પણ બની ચૂકી છે. ચોક્કસ છે કે માતા પિતાએ એનો જે સમય પૂરો થાય અને એ પછી એ કાળજી ચોક્કસ તકેદારી રાખવી જ જોઈએ કે ઘણીવાર પોતાની જવાબદારીમાંથી છૂટવા માટે કે બાળકોને જ્યારે જે ફોન આપી દે છે રમવા માટે, તેવા સમય દરમિયાન બાળક એમાંથી શું શીખે છે એનું નિરીક્ષણ જરૂરી છે. મોટાભાગના કિસ્સાઓમાં જે માતા પિતાઓ ઘણીવાર, કારણ કે માતા પિતાના પણ આપણે જો પ્રકારો પાડીએ તો જે નિરક્ષર માતા પિતાઓ છે એ એટલી કાળજી રાખી શકતા નથી, એના પ્રમાણમાં જે સાક્ષર છે પણ એમાં પણ એટલી સમજ હોતી નથી કે જે એ કાળજી રાખી શકે, પણ જે ગ્રેજ્યુએટ છે, જે માતા પિતા ભણેલા છે, એ ચોક્કસ કદાચ બંનેની આપણે જે આ બધાની સરખામણી કરીએ તો એની તુલનામાં જે શિક્ષિત માતા પિતાઓ છે એ એની ચોક્કસ કાળજી રાખે છે કે એ એનો સમયગાળો પણ જુએ છે. અને બીજી બાજુ જે બાળક જે મોબાઈલનો જે ઉપયોગ કરે છે તો એવા સમય દરમિયાન એ એમાં શું કરી રહ્યું છે એની એ ચોક્કસ તકેદારી રાખે છે. એટલે જ્યારે પણ આપણે એમની સાથે જ્યારે સંવાદ કરીએ તો એવા સમય દરમિયાન કે એ સ્થિતિ રાખવી જોઈએ કે ભાઈ એ માતા પિતા કેવા શિક્ષિત છે, અશિક્ષિત છે અને કેવા પ્રકારનો વ્યવસાય કરે છે. સુરતમાં આપણે જોયું કે ભાઈ એ જે માતા પિતા કે જે એ વોચમેન તરીકેનું કામ કરતો હતો અને એમને ઘરે કેટલો સમય મળે નહીં મળે, બીજી વસ્તુ કે એ જ્યારે એ કામ કરતો હોય તો એને કેટલા પ્રમાણમાં શિક્ષણ લીધું હતું, એની ઇન્કમ શું હતી, આ બધા જ પરિબળો એના પર ચોક્કસ કામ કરે છે. એટલે જ્યારે માતા પિતાનો આપણે ખ્યાલ કરીએ ત્યારે આ તમામ વિગતો એ ધ્યાનમાં રાખવી જોઈએ. આપણી સાથે પટેલજી વડોદરાથી ગેસ્ટ જોડાઈ ચૂક્યા છે, મનોચિકિત્સક ડોક્ટર ચિરાગ બારોટ. ચિરાગભાઈ, સ્વાગત આપનું. ડોક્ટર ચિરાગ, જે પ્રકારે આપણે વાત કરી રહ્યા છે, સમાજને સમાજને લગતો આ કિસ્સો છે અને સમાજની જે ઘટનાઓ બની રહી છે એમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, ત્યારે એવા માતા પિતાને આપણે આંખ ખોલવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે લોકોના સંતાનના હાથમાં મોબાઈલ છે, સમયનું કંઈ ભાન નથી, કારણ કે ખાવા પીવાનું સુધા તે લોકો ભૂલી જતા હોય છે. આપણે નાના બાળકને પહેલાં ફોનથી દૂર રાખતા હોઈએ છીએ, પરંતુ આજે બાળક જીદ કરતું હોય છે, મને ફોન આપો તો હું આમ કરીશ, મને ફોન નહીં આપો તો હું જમવા નહીં બેસું, મને ફોન નહીં આપો તો હું હોમવર્ક નહીં કરું, મારી પાસે ફોન નથી તો હું હોમવર્ક કેવી રીતે કરીશ. એટલે બાળકોના મગજમાં આ માનસિક અસર પણ ઊભી થઈ રહી છે, જસ્ટ બીકોઝ ઓફ ઓનલી ફોર ઓનલાઈન એજ્યુકેશન કે પછી બીજા પણ કોઈ સિન્ડ્રોમ્સ હોઈ શકે એની પાછળ જવાબદાર. જાગૃતિબેન, આપે હમણાં જ જણાવ્યું કે હવે તો ઈ સ્કૂલ થઈ ગઈ છે, એટલે ફોન પહેલાં તો એક લક્ઝરી ગણાતી હતી, પહેલાં જ્યારે નવો નવો મોબાઈલ ફોન આવ્યો ત્યારે, પણ નાવ ઇટ હેઝ બીકમ એન એસેન્શિયલ થિંગ. એટલે ફોનથી બાળકોને વંચિત રાખવા કે ફોન બાળકોના હાથમાંથી લઈ લેવો, એમને એમનાથી દૂર રાખવા, દેટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. આ જમાનામાં તમે એમને સોશિયલ મીડિયાથી અલુપ્ત રાખી ના શકો, પણ એક વસ્તુ તમે ચોક્કસ કરી શકો કે તમે એને ઓબ્ઝર્વ કરી શકો કે અમુક સમય ફિક્સ કરી શકો કે ભાઈ આટલો જ સમય તારે એને રમવાનું. બીજી વસ્તુ એ છે કે આ જે બાળકો હોય છે, આ જે ઉંમર હોય છે, એમાં એક ટાઈપનું બિહેવિયર હોય છે જેને કહેવાય રિસ્ક ટેકિંગ એટીટ્યૂડ. એટલે કે આપે ક્યારેય જોયું ન હોય કે 60-70 વર્ષના કાકા 100ની સ્પીડ પર બાઇક ચલાવતા હશે, એ જે 100ની 120ની સ્પીડ પર બાઇક ચલાવતા હશે એ બધા યુવાનો જ હોય. એટલે આ ઉંમરમાં એક રિસ્ક ટેકિંગ એટીટ્યૂડ હોય અને પોતાની એક આગવી ઓળખ ઊભી કરવાની એક ઈચ્છા હોય, જેને આપણે આઈડેન્ટિટી ક્રાઇસિસ પણ કહી શકીએ. એટલે પોતાની એક આઈડેન્ટિટી ઊભી કરવા માટે બાળકો મોબાઈલનો સહારો લે છે, અનેક પ્રકારના વિડીયો બનાવે છે, પોતે ટિકટોકર હોવાનું ગૌરવ અનુભવે છે. એટલે એમને કંઈક અલગ થવું છે, બીજાથી કંઈક અલગ કરવું છે, એટલે એ પ્રમાણે એ લોકો આ બધા વિડીયો બનાવતા હોય છે. અને બીજી વસ્તુ, આ જે સુરતનો કિસ્સો બન્યો કે જે બાળકી ગળે ફાંસો ખાધો ને પછી મૃત હાલતમાં મળી, એટલે એમાં એવું પણ બને કે કદાચ કે એણે કોઈ વિડીયો બનાવ્યો હોય અને એને જોઈતા લાઇક્સ ના મળ્યા હોય, જોઈતો રિસ્પોન્સ ના મળ્યો હોય,
અને શી માઈટ હેવ કમિટેડ એ સુસાઇડ, કદાચ આત્મહત્યા પણ કરી હોય. એટલે આ પ્રકારના ખૂબ જ બનાવો વધી રહ્યા છે. ઘણી વખતે તો ફેમિલીમાં પણ એવું બને છે કે ભાઈ બહેન, હસબન્ડ વાઇફ, એમાં કોઈ પોસ્ટ શેર કરી હોય અને તમે લાઈક ના કરો તો એમને ખોટું લાગે. સગા ભાઈ બહેન, સગા શું કહેવાય, ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ્સમાં પણ, એટલે કોઈ એવું તાત્પર્ય ના હોય કે લાઈક ના કરીએ, પણ રહી જાય તો પણ ખોટું લાગતું હોય છે. એટલે લાઈક્સનું જમાનું છે. લોકો લાઈક્સ મેળવવા માટે પૈસા ખર્ચી રહ્યા છે. આપે હમણાં કદાચ વાંચ્યું, મન પર લાગી આવતું હોય છે અને એના કારણે એટલા બધા એ લોકો બેચેન થઈ જાય છે, ડિપ્રેસ થઈ જાય છે. પહેલાં તો કેવું હતું કે 10મા 12માનું રિઝલ્ટ આવે ને જો સારું ના આવે તો માણસો ડિપ્રેસ થાય, ત્યારે પહેલી વાર ડિપ્રેશનનો અનુભવ થતો હતો બાળકોને. પણ અત્યારે તો જો લાઇક્સ ઓછી મળે, 200ની નીચે લાઇક્સ મળે, 100ની નીચે મળે, કોઈ લાઇક ના કરે તો પણ ડિપ્રેશનનો અનુભવ કરે છે છોકરાઓ. એટલે આપણે સોશિયલ મીડિયાથી તો એને વંચિત ના કરી શકીએ, પણ એમના બિહેવિયર પર ચોક્કસ આપણે ધ્યાન રાખી શકીએ. એટલે એવી કોઈ એપ કાં તો એવી કોઈ વસ્તુ ખરી કે જેના કારણે આપણે અમુક જે સાઇટ્સ હોય છે, એપ્સ હોય છે ફોનમાં, આપણે એને દૂર રાખી શકીએ બાળકોથી? કારણ કે અત્યારે એવું થઈ રહ્યું છે કે ઓનલાઈન ગેમિંગ બાળકો રમતા હોય છે અને એમાં લોકો હવે પૈસાવાળી ગેમ પણ રમતા હોય છે અને એ લોકોનું આકર્ષણ પણ ત્યાં ઊભું થતું હોય છે કે હું આટલા પોઈન્ટ્સ લઈ લઈશ તો મને આ મળશે, હું આટલું કરીશ તો મને આમ મળશે, ઓનલાઈન આ ગેમ રમવાથી મારા અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થઈ રહ્યા છે. એટલે આ એક અલગ પ્રકારની દિશામાં પણ બાળકો અને યંગસ્ટર્સ આગળ વધી રહ્યા છે. હા, ગેમિંગ એ સૌથી મોટી બધી અત્યારે આપણા યુવાવસ્થામાં ચાલી રહી છે. એટલે જે મોબાઈલનો જે ખરેખર ઉપયોગ છે એ હવે ગેમિંગ પ્રત્યે વધારે થઈ રહ્યો છે અને કોમ્યુનિકેશન માટે ઓછો થઈ રહ્યો છે. અને અમારી પાસે ઘણા એવા કિસ્સા આવે છે કે પેરેન્ટ્સ આવીને કહે કે બાળકો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ કરે છે, આવી રીતે સ્કીન ખરીદે છે. ઘણી વખત ગેમ્સમાં સ્કીન ખરીદવા માટે પણ પૈસા આપવા પડતા હોય છે. એટલે તમારે જોવું પડે કે બાળકો શું કરી રહ્યા છે. યુ હેવ ટુ ઓબ્ઝર્વ ઇટ કેરફુલી. આમાં તમે સહેજ બી નેગ્લિજન્સી કે સહેજ બી તમે બેદરકારી રાખો તો આ એક એવું ક્રેવિંગ છે આ ઉંમરમાં કે જે બીજી ડ્રગ્સ ને નશા કરતાં પણ વધારે બંધાણી બનાવી શકે છે. હમણાં જ મારી પાસે એક પેશન્ટ આવ્યો હતો કે પબજી તો બેન થઈ ગઈ હતી, પણ એ એટલું બધો પબજીમાં એટલો બધો રચો ને પચો રહેતો હતો છોકરો કે એના પર પબજી જ સવાર થઈ ગઈ હતી. એટલે કોઈને બી દેખાય એટલે એને ગોળી મારવા માંડે. એટલે આ ટાઈપનું સાયકોટિક બિહેવિયર થવા માંડ્યું હતું, એટલું બધું એમાં ઉત્પ્રોત થઈ ગયો હતો. એટલે તમારે સુપરવાઇઝ તો કરવા જ પડે બાળકોને. સાચી વાત. અને એપ, તમે આપે જે કહ્યું કે એપ એવી કોઈ આવે છે, તો એપની મને ખબર નથી, એમ નોટ એ સોફ્ટવેર એક્સપર્ટ, પણ હું એક વસ્તુ ચોક્કસ કહી શકું કે તમારા મોબાઈલમાં કઈ એપ્સ છે એ તમારે જાણવું પડે. એવી એપ કદાચ આવતી પણ હશે પેરેન્ટલ લોકવાળી કે એવું કંઈ, પણ તમારા મોબાઈલમાં તમારા બાળક કઈ એપ્સનો યુઝ કરી રહ્યો છે એ જોવું પડે. અને યુ હેવ ટુ વોચ ઇટ. એની પાસે બેસાડીને તમે એને રમવા દો કે એ રમતો હોય ત્યારે તમે એની પાસે બેસો અને તમને એવું લાગે કે હી સમથિંગ, હી ઓર શી ઇઝ હાઈડિંગ સમથિંગ ફ્રોમ યુ, તો તરત જ તમે સાવચેત થઈ જાઓ. એટલે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર. સાચી વાત છે. પટેલ સર, આપણે પૂછવા માંગીશ કે આ મોબાઈલ એક જોવા જઈએ ને તો એકબીજા સાથે કનેક્શન વધારવાનું અને કનેક્શનમાં રહેવાનું એક સારું માધ્યમ છે, દૂરભાષી યંત્ર છે, બહુ સારું યંત્ર છે. પરંતુ આ જ યંત્રના કારણે ઘરના પરિવારના સભ્યો વચ્ચે ડિસ્ટન્સ પણ વધી રહ્યું છે. આપ શું કહેશો? ચોક્કસ છે કે આ આખી બાબતને આપણે કઈ રીતે સમજી શકીએ, તો એના માટે હું એક વાત કરીશ કે ભાઈ જે એક થિયરી છે કે સમાજીકરણ. હવે સમાજીકરણનો જે ખ્યાલ છે એ આપણે સમજીએ તો આખી કદાચ આ ઘટનાને બહુ સારી રીતે સમજી શકીએ કે નાનું બાળક હોય એ 0થી માંડીને 6 મહિના સુધીનું, તો એ સમય દરમિયાન આપણે એને કઈ રીતે ઉછેરીએ છીએ, તો ત્યારથી લઈને જે આખા જે તબક્કાઓ છે, શિશુ વ્યવસ્થા છે, ત્યારબાદ બાલ્ય વ્યવસ્થા છે, ત્યારબાદ તરુણાવસ્થા જે છે, ત્યારબાદ કિશોરાવસ્થા છે, તરુણાવસ્થા છે, પ્રૌઢાવસ્થા છે કે વૃદ્ધાવસ્થા છે, આ જુદા જુદા સમયગાળા દરમિયાન કે જો બાળકોને શિશુઅવસ્થા અને બાલ્ય વ્યવસ્થામાં જો યોગ્ય રીતે ટ્રેન કરવામાં આવે તો કદાચ એ પ્રશ્નો ના થાય. અને બીજી બાજુ
कि भाई आजे जारे एक लाइब्रेरी के पुस्तक नु वाचन जे छे एना करता ए मोबाइल नो जे ट्रेंड अने क्रेज वध्यो छे। बीजी बाजु आपणे ए पुस्तक वाचे पहला जे बाळको जे बाळ वार्ताओ के जे पुस्तको वाचता हता एना बदले आजे मोबाइल मां जेनु ए करे छे के वाचन के ए एमां शोधी ले छे अने एनो उपयोग करे छे। परंतु बेटर शुं छे के पुस्तक वाचे बेटर छे के पछी ए मोबाइल नो यूज करे ए बेटर छे? अने आखी स्थिति हवे एवी बदलाई छे कि माणस एनी सामे माणस ऊभो होय तेम छतां एनी साथे कम्युनिकेशन एनी साथे वातचीत नहीं करशे પણ મોબાઈલ પર એ નિયંત્રણ રાખી શકે છે, એના પર મોબાઈલ પર એનો કંટ્રોલ છે અને એના લઈને એ મોબાઈલનો યુઝ વધારે કરે છે। કે અમારે ત્યાં જે વિભાગમાં 3-4 વિદ્યાર્થીઓએ જે મોબાઈલના ઉપયોગ વિશે રિસર્ચ કર્યા છે એ એમફિલ કક્ષાના પણ રિસર્ચ છે અને પીએચડી કક્ષાના પણ અભ્યાસો છે અને એ અભ્યાસોમાં દિવસ દરમિયાન એ મોબાઈલ કેટલા પ્રમાણમાં યુઝ કરે છે અને કદાચ એની જો શરૂઆત આપણે કરીએ તો કે ભાઈ આપણાથી જ લઈએ કે કોઈ પણ બાબતને સમજવી હોય તો પોતાથી સમજવી જોઈએ કે દિવસ દરમિયાન એણે જે મોબાઈલનો જે યુઝ કર્યો છે, ઉપયોગ કર્યો છે, એ પોઝિટિવ કેટલો હતો અને નેગેટિવ કેટલો હતો અને કેટલા પ્રમાણમાં એણે એના પર સમય ગાળ્યો છે, જો એ વારંવાર પોતાને ચેક કરે। કારણ કે હંમેશા આપણે જે બીજાની એ લઈ જઈએ પણ એના કરતાં પહેલાં જે પોતાને સ્વને સમજવો જોઈએ, પોતાના સેલ્ફને સમજવો જોઈએ કે ભાઈ મોબાઈલનો જે યુઝ જે છે અને કેટલા પ્રમાણમાં જે યુઝ કર્યો અને એમાંથી એ શું શીખ્યો અને એ જ્યારે ચેક કરે તો આ પ્રકારના જે સંબંધો જે છે એમાં ચોક્કસ કે ફેરફારો આવશે। પણ સંભાવ એની જે ચર્ચાઓ એ ચર્ચાઓ બહુ થતી નથી। એ સારું કર્યું કે આપ મીડિયામાં આની ચર્ચા આપ કરી રહ્યા છો કે જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે ભાઈ એટલીસ્ટ મોબાઈલનો કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ। બિનજરૂરી જ્યારે કેટલીક વાર કલાકો સુધી ફોન પર વાત થાય છે અને એ અનનેસેસરી હોય છે, એ જે વાતમાં એવું કોઈ તથ્ય નથી હોતું, એવા કોઈ મેસેજ નથી હોતા અને તેમ છતાં કે અડધો કલાક કે પોણો કલાક કે કલાકની જે વાતચીત અનનેસેસરી થાય એનો કોઈ એવો કોઈ ખાસ ઉપયોગ હોતો નથી। સાચી વાત છે કે વર્ગ શ્રીમંત હોય કે મજૂર વર્ગ હોય કે ગરીબ હોય કે પછી સામાન્ય વર્ગ હોય, ફોનનો ઉપયોગ જે વ્યક્તિઓ કરનારા છે એ વ્યક્તિઓ તો અનલિમિટેડ યુઝ કરતા હોય છે, એટલા માટે અનલિમિટેડ લોકો રિચાર્જની પદ્ધતિ પણ અપનાવતા હોય છે। મારે ડૉક્ટર ચિરાગ આપને પૂછવું છે કે આ પ્રકારનું જ્યારે મોબાઈલનો સમય કરતાં વધારે ઓવર લિમિટમાં યુઝ થઈ જતો હોય છે, ઓવર યુઝ થતો હોય છે, કેવા પ્રકારની સ્થિતિ, મનોસ્થિતિ અને માનસિક અસર વ્યક્તિના જીવનમાં થતી હોય છે? કારણ કે ખાસ કહીને ટીનેજર્સને આપણે રોકી ટોકી નથી શકતા અને એ ટીનેજર્સ વધારે પડતો સોશિયલ મીડિયાનો યુઝ કરતા હોય છે, રીલ્સ બનાવતા હોય છે, વિડીયો અપલોડ કરતા હોય છે અને અનુકરણ ખાસું હોય છે ટીનેજર્સમાં। એટલે ટીનેજર્સમાં એક વસ્તુ એ જોવા મળે છે કે દે આર વેરી ઇનોવેટિવ, એમને નવું નવું કરવું છે, નવું નવું જાણવું છે, નવું નવી વસ્તુઓ કરવી છે, એટલે દે આર ઓલવેઝ ઇનોવેટિવ, કંઈક નવું કરવાની એમનામાં ઈચ્છા હોય છે। એટલે સૌ પ્રથમ તો એક મેં પહેલાં પણ કીધું એમ એક સમય બાંધી દેવો જોઈએ કે ભાઈ આટલો સમય જ તમારે બાળકને મોબાઈલ આપવાનો। બીજું એ કે હવે બાળકોને પેરેન્ટ્સ ખુદના મોબાઈલ આપતા થવા માંડ્યા છે, એ બરાબર છે, અત્યારે ઓનલાઈન સ્કૂલિંગ ચાલે છે એટલે જરૂરી છે, પણ જ્યારે તમે એને પોતાનો ખુદનો મોબાઈલ આપો ત્યારે તમે એને સુપરવાઇઝ નથી કરી શકતા કે એ મોબાઈલનો એ શું યુઝ કરી રહ્યો છે। અને આ બધી જ એપ એ એટલી બધી એડિક્ટિવ છે કે તમે જે અમારા એક ભાષામાં એક શબ્દ છે જેને કહેવાય છે રિંગ એન્ઝાયટી, એટલે ઘણી વખત રિંગ ના વાગ્યો હોય તો પણ માણસ ચેક કરે કે રિંગ વાગી, એટલે માણસનો હાથ, બાળકનો હાથ વારંવાર મોબાઈલ તરફ જ જાય, એ દૂર મૂકે તો પણ તરત જ મોબાઈલ ઉઠાવી લે, એટલે એક ચોક્કસ સમય ફિક્સ કરવો જોઈએ મોબાઈલ યુઝ કરવાનો। બીજું કે આપે જેમ જણાવ્યું કે અનલિમિટેડ પ્લાન્સ, તો બીજી એક વસ્તુ એ થઈ શકે કે બાળકોને થોડા રિસ્ટ્રિક્ટ તમારે કરવા હોય, ધારો કે એમની પાસે મોબાઈલ છે પણ એ તમે પાછો લઈ શકતા નથી કે બાળકને જ ખરેખર જરૂર છે એની સાથે કોન્ટેક્ટમાં રહેવા માટે પેરેન્ટ્સ સાથે, તો તમે એને એવા પ્લાન્સ આપો કે જેમાં અમુક ડેટા જ હોય, ઘરમાં જે અનલિમિટેડ વાઈફાઈ કે અનલિમિટેડ ડેટા જે હોય છે એને તમે રિસ્ટ્રિક્ટ કરો, વારે ઘડીએ તમે પાસવર્ડ ચેન્જ કરતા રહો વાઈફાઈનો,
બાળક તમને પૂછવું જોઈએ કે પપ્પા શું પાસવર્ડ છે, મમ્મી શું પાસવર્ડ છે, બરાબર? તો આ પણ એક રસ્તો છે એમને રિસ્ટ્રિક્ટ કરવાનો. પણ બ્રેક્સ આર વેરી મચ નેસેસરી. આ જે બાળકો જે અતિશય મોબાઈલ તરફ વળી રહ્યા છે એમાં બ્રેક્સ લગાવવી ખૂબ જ જરૂર છે. બ્રેક્સ આર એસેન્શિયલ ફોર એ ગુડ લિવિંગ. ડૉક્ટર ચિરાગ, આપણે વાત કરી રહ્યા છીએ અને પટેલ સરે પણ કીધું કે એક સમય નિશ્ચિત કરી દેવો જોઈએ કે આ સમયગાળા દરમિયાન બાળકને ફોન આપવો, પછી શિક્ષણ હોય કે પછી આપણે રમવા માટે આપતા હોઈએ છીએ. પણ ઇઝ ઇટ પોસિબલ? કારણ કે આ પોસિબલ નથી લાગતું, કારણ કે અત્યારે કોઈક ના કોઈક બહાને મારું આ થીસીસ છે, મારું આ પ્રોજેક્ટ છે, મારું આ હોમવર્ક બાકી રહી ગયું છે. એ લોકો પાસે અઢળક રીઝન એવા હોય છે તમારી પાસેથી મોબાઈલ મેળવવા માટેના, કારણ કે એક અલગ જ પ્રકારની બેચેની થઈ ગઈ હોય છે. તમે કીધું એ પ્રમાણે કે નશા કરતાં હવે મોબાઈલની લત છે એ ખૂબ જ ભૂંડી બનવા લાગી છે, ખૂબ જ ખરાબ આ લત બનતી ગઈ છે. એટલે એક અલગ જ પ્રકારનો નશો કરવો અને નશો ન મળે ત્યારે જે બેચેની હોય છે, એવી જ બેચેની હાથમાં ફોન લેવો હોય અને ન મળે ત્યારે પણ થતી હોય છે. તો એવા સંજોગોમાં બાળકમાં કયા પ્રકારના રિએક્શન આવતા હોય છે, કેવા પ્રકારના તેનામાં કહેવાય કે બિહેવિયર ચેન્જીસ આવતું હોય છે? જ્યારે તમે આવી રીતે બાળકો પર કંટ્રોલ મૂકવાનો ટ્રાય કરો કે અમુક સમયે જ મોબાઈલ યુઝ કરવાનો કે મોબાઈલ વારે ઘડીએ નહીં લેવાનો, તો સૌથી પ્રથમ બાળકોમાં જોવા મળતું લક્ષણ છે ચીડિયાપણું. બાળક એટલું ચીડિયું થઈ જાય, નાની નાની વાતમાં ગુસ્સો કરવા માંડે, ટેન્ટ્રમ્સ બતાવે, જેને આપણે ગુજરાતીમાં ત્રાગા કહીએ છીએ, ત્રાગા કરવા માંડે, પોતાની વાત સાચી ઠેરવવા માટે એવું નાટક કરે કે આપણે વશમાં થઈ જઈએ, ટેન્ટ્રમ્સ કરવા માંડે. એટલે આ બધી ઘણી વખતે જમવાનું જમે નહીં, તમે જમવાનું આપો તો જમે નહીં, રાત્રે પ્રોપર સૂઈ ના શકે, કારણ કે એટલું બધું એને વ્યસન હોય કે અમુક સમય સુધી જો એની આંખો એનું શું કહેવાય મોબાઈલ સમક્ષ નહીં હોય તો એને જલ્દીથી ઇન્ડક્શન ઓફ સ્લીપ ના થાય. એટલે આ બધા ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે, ઇરિટેબિલિટી, એન્ઝાયટી, માઇલ્ડ ડિપ્રેશન. ને ઘણી વખતે કાલે જ મારી પાસે એક પેશન્ટ આવ્યું હતું કે એમાં ઓસીડી ફીચર્સ મને જોવા મળે, ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર. ઇન્સ્ટાગ્રામમાં એ કોઈ પણ વસ્તુ લાઇક કરે પછી એને એવું થાય કે હું મેં લાઇક કર્યું તો કંઈ ખરાબ તો નહીં થાય ને, મારી વિરુદ્ધ કોઈ કશું આક્ષેપ તો નહીં મૂકે ને. એટલે વારે ઘડી એના પેરેન્ટ્સને પૂછે કે કંઈ થશે નહીં ને મમ્મી, કંઈ થશે નહીં ને મમ્મી. એટલે આવું 50 વખત પૂછે એટલે પેરેન્ટ્સ પણ કંટાળી જાય. એટલે આવા ટાઈપના ઘણી વખત ઓબ્સેસિવ ફીચર્સ પણ ડેવલપ થતા હોય છે બાળકમાં, લાઇક્સ કરવાથી કે કોઈ એવી પોસ્ટને લાઇક કરવાથી કે કોઈ એવી પોસ્ટમાં કોમેન્ટ કરવાથી. કારણ કે અત્યારે આપને ખબર હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર સરકાર ખૂબ જ વિજિલન્ટ છે. અમુક જે પોસ્ટ મુકાતી હોય છે, કોમ્યુનલ પોસ્ટ છે કે જે આપણી શાંતિને હણે એવી પોસ્ટ હોય છે, એટલે ધારો કે એ પોસ્ટમાં લાઇક કરે તો પછી બાળક ડરવા માંડે છે અને પછી એનામાં થોડા ઘણા ઓબ્સેસિવ ફીચર્સ ડેવલપ થાય છે કે આ મને કંઈક થશે તો નહીં ને, કોઈ મને પકડી તો નહીં જાય ને. એટલે વારંવાર એને એની જે શંકા હોય છે એનું સમાધાન કરવું પડે છે એને. એટલે આ ટાઈપના સિમ્ટમ્સ આવતા હોય છે. પટેલ સર, આપણે પૂછવા માંગીશ કે અલગ અલગ પ્રકારના સિમ્ટમ્સની વાત તો ડૉક્ટર ચિરાગે આપણને ખૂબ જ સરસ રીતે વર્ણવી. બાળકો હોય, યંગસ્ટર્સ હોય કે પછી યુવાધન હોય, ઘણી વખત એવું પણ થતું હોય છે કે એ લોકોના મગજમાં કંઈક વસ્તુ ઘર કરી ગઈ હોય છે. આપણે જો લિમિટેશન્સ બાંધીએ, આપણે એ લોકોને સમયમાં જ બાંધી રાખવાનો પ્રયત્ન કરીએ અને ફોનને લઈને આપણે વારે ઘડીએ બાળકોને ટોકતા રહીએ, યંગસ્ટર્સને ટોકતા રહીએ, કારણ કે યંગસ્ટર્સ ટીનેજ આ એવો વર્ગ હોય છે, હોર્મોનલ ચેન્જિંગ હોય છે, મૂડ સ્વિંગ્સ થતા હોય છે અને એવા સંજોગોમાં પેરેન્ટ્સ દ્વારા જો એ લોકોને ફોર્સફુલી મોબાઈલ હાથમાં ન લેવા માટે દબાણ કરવામાં આવે તો એ પણ એક રીઝન બની શકતું હોય છે પરિવારમાં અઘટિત ઘટના બનવા પાછળનું. આપ શું કહેશો પટેલજી? ચોક્કસ છે, પણ એમાં જે માતા પિતાની સમજદારી અને માતા પિતાનું નિયંત્રણ એમના પર કેવા સ્વરૂપનું છે એ જે બાબત બહુ જ મહત્વની છે. કારણ કે આ જે અભ્યાસો થયા કે જ્યાં આગળ માતા પિતા બાળકોને બહુ જ લાડ કરતા હોય છે, તો એવા સમય દરમિયાન એ જ્યારે મોબાઈલનો યુઝ કરશે ત્યારે એ કંટ્રોલ કરતું નથી હોતું, કે એ જ્યારે વધારે લાડકોટ કરતા હોય એવા માતા પિતા, બીજા જે માતા પિતા જે છે સમજાવટથી નિયંત્રણ લાવે છે તો ત્યાં એનું રિઝલ્ટ જુદું દેખાય છે. અને એવા જે માતા પિતાઓ છે કે જે એકદમ જે જેને કહેવાય કે ભાઈ ખૂબ જ એના પર નિયંત્રણ રાખે છે અને સત્તાય વર્તે છે,
तो एवं समय दरमियान रिजल्ट जुदो जुदो जोवा मळे छे, पण मुख्यत्वे एवा माता पिता जे छे समझदारी पूर्वक एना वर्तन पर नियंत्रण मूके छे एवा प्रकारना बाळकों में प्रश्नों ओछा थाय छे। अने ए सिवायना जे माता पिताओ छे अने एमना जे संतानो छे एमा दाखला तरीके जेने वधारे लाड़को माँ बाप करे छे अने अचानक एना पर नियंत्रण जारे मुकवामां आवे तो त्यारे ए बाळक जे जेने आपे कीधुं एम आत्महत्या करवानुं अथवा जुदा पगला लेवानुं त्यारे एवा बाळकों में शक्यता वधी जाय छे। पण जे माता पिताओ एने समझदारीपूर्वक अने एना पर नियंत्रण कंट्रोल मूके छे तो एवा बाळकों में ए स्थिति जोवा मळती नथी। अने घरनुं वातावरण केवुं छे, सौथी अगत्यनो वात तो घरनुं वातावरण छे। ये जो घरनुं वातावरण सौहार्दपूर्ण हशे, एकतावाळुं हशे, जुदी जुदी चर्चाओ बाळको साथे मां बाप अवरनवर करता हशे। आपणे एवुं कही शकीए के आ बधा ज आपणे जे चर्चा कर्या जे बधा टॉपिक उपर चर्चा करी आमां माता पिताओनी पण एक इक्वल रिस्पोन्सिबिलिटी बने छे के तमे तमारा बाळकने विश्वासमां लो, પ્રેમમાં લો, એને હૂંફ આપો અને આવા સંજોગો હેલ્ધી રિલેશનશિપની અંદર તમારે બાળકોને સમજાવવું પડશે, યંગસ્ટર્સને સમજાવવું પડશે કે તમારી માટે શું સાચું છે, શું ખરાબ છે અને કેટલો સમયગાળો તમારો ફોન ઉપર રહેવું ખૂબ જ વ્યાજબી છે। કારણ કે ફોનનું જે ચલણ વધી રહ્યું છે એ ચલણને કારણે અઘટિત ઘટનાઓ પણ હવે સમાજમાં બની રહી છે। પટેલ સર, આપ અને ડૉક્ટર ચિરાગ આપ આ સંવાદમાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર। તો અત્યારના સંજોગોમાં જે મોબાઈલનું ચલણ વધી રહ્યું છે તેને લઈને અઘટિત ઘટનાઓ પણ બની રહી છે અને પરિવારમાં આ શોકનો માતમ પણ ફેલાતો હોય છે। આવી ઘટનાઓને ટાળવા માટે વોચ રાખવી ખૂબ જ જરૂરી છે, બાળકોને ટોકવા એના કરતા બાળકોને પ્રેમથી સમજાવવા ખૂબ જ જરૂરી છે। કારણ કે કોરોનાનો આ સમયગાળો છે, તમામે તમામ વર્ગના લોકો ઉપર માનસિક અસર તેની થઈ છે, પરંતુ આપણે આપણા બાળકને આપણી પાસે છાતી સરચો ચાંપી રાખવો હોય તો એને આપણે સહવાસથી, પ્રેમથી, હૂંફથી સમજાવવો પડશે અને ત્યારે જ આ જે ફોનનું વળગણ છે અને ફોનનો વધારે પડતો ઉપયોગ છે એ દૂર કરી શકાય છે। તો બુલેટિનમાં હાલમાં આટલું જ, અને વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને આપ લોગ ઇન પણ કરી શકો છો www.mantavyanews.com પર। નમસ્કાર।